હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ। તો આજે આપણે બનાવીશું પપૈયાના સંભારો। તો ચાલો શરૂ કરીએ। તેલ, કાપેલા પપૈયા, મરચાં, તમાલપત્ર, સૂકું લાલ મરચું, રાઈ, જીરું, તમાલપત્ર, સૂકું મરચું, હિંગ, હળદર, મરચાં, પપૈયાના કટકા, ગરમ મસાલો, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, કસૂરી મેથી, ખાંડ, લીંબુ, ચણાનો લોટ, પછી 2 સીટી પડે ત્યાં સુધી બાફવા દેવાનું છે। તો તમે જોઈ શકો છો આપણો ડિલિશિયસ સંભારો બનીને તૈયાર થઈ ગયો છે।